विद्यार्थी मित्रों, जय बाबादेव। तना एजुकेशनल कैंपस बोर्डल आपको हार्दिक स्वागत करे। विद्यार्थी मित्रों, आज आपने पर्यावरण में पाठ 6 रियानी मुसाफरी ये आज आपने सीखवानो छे। बराबर ध्यान रखो तो रिया ए ट्रेन की मुसाफरी करे। मुसाफरी એટલે प्रवास। अपने जो प्रवास जाइए छे ए रीते रिया छे ए प्रवासे जाय छे, ट्रेन की मुसाफरी करे। रिया अने तेनी सखी जिया आ बन्ने मित्रों छे अने ए तेवो ट्रेन की मुसाफरी वापी जवाना हता। वापी ए रियाना मामानु घर छे अने वेकेशन होवाथी रिया तेना मामाना घरे जाय छे। क्या जाय छे तो के वापी। वापी ए रियाना मामानु घर छे अने रियाने वेकेशन पड्यु छे એટલે એના મામાને ઘરે એ જવાની છે અને જીયા છે એ એના કુટુંબ સાથે એ દમણ જવાની છે। તો રિયા અને જીયા એ બંને મિત્રો અને બંને એક સાથે મુસાફરી કરવાના હોવાથી એ બંને ખુશ છે, આનંદમાં છે કે આજે આપણે સાથે મુસાફરી કરવાની છે। રિયાને જવું છે વાપી અને જીયાને જવું છે दमण। आ बन्ने साथे ट्रेन में मुसाफरी करवानो नक्की थयो एटले बन्ने कुटुंब, रियानो कुटुंब अने जियानो कुटुंब बन्ने कुटुंब साथे जवाना हता एटले एने 15 दिवस अगाउ रेलवे की टिकिट बुक करावी दीधी। विद्यार्थी मित्रों, आपणे लांबी मुसाफरी करी होय तो आपणे ट्रेन में अनुकूलता रहे छे एटले एने 15 दिवस अगाउ रेलवे की टिकिट बुक करावी दीधी अने मुसाफरी करवाना मात्र 2 दिवस बाकी हता त्यारे शुं बन्यु जो मित्रों के 2 दिवस जवाना बाकी हता त्या जिया छे ने खूब बीमार पड़ी गई एटले डॉक्टर नी सलाह मुजब एने आराम करवानुं डॉक्टरे कीधुं के तमारे आराम करवो पड़शे। तो जियाना कुटुंबे ए टिकिट रद्द करावी, कैंसल करावी रेलवेनी टिकिट अने ए सांभळी अने रिया बहु दुखी थई के मान आपणे बन्नेने साथे जवानो मेळ्युं हतुं मुसाफरी करवानी अने तू आवी शके नहीं एटले बन्ने सखीओ बन्ने मित्रो दुखी हता। पण जियानुं बंध रहेता रिया निराश थई गई के हवे जिया तो आवा नथी, हुं एकली छुं प्रवासमां। જીયાએ એને કહ્યું રિયાને કે મને એક યુક્તિ સૂજે છે કે ભલે હું તારી સાથે આવી ન શકું તો તું નિરાશ ન થઈશ, પણ તું એક સાથે ડાયરી એટલે કે નોટબુક અને પેન લેતી જાજે અને મોબાઈલમાં ફોટા અને વિડીયો પણ લઈ લેજે, ડાયરીમાં લખજે કે શું શું જોયું, ક્યાં ક્યાં આપણે ઉતર્યા, કયા કયા રેલવે સ્ટેશનો આપણે રસ્તામાં આવ્યા, આ બધું તું ડાયરીમાં લખી લેજે અને એના વિડીયો ઉતારી લેજે મોબાઈલમાં અને તું પાછી ઘરે આવીશ ત્યારે એ વિડીયો અને હું ફોટા વાંચી લઈશ, જોઈ લઈશ એટલે મને આનંદ થશે। હવે જો આ પ્રવાસે જાય છે તો એ 28 તારીખ મે મહિનાની 28 તારીખ એટલે કે 28 મે, હવે તે દિવસે પૂનમનો દિવસ હતો, તે દિવસે શું હતું, પૂનમ હતી। તો પૂનમ છે એ દિવસે તમને ખ્યાલ છે કે ચંદ્ર છે એ સોળે કળાએ ખીલેલો હોય છે પૂનમના દિવસે। હવે પૂનમના દિવસે એ બધા સાંજે ભોજન લઈ અને રિક્ષામાં બેસી ગાંધીધામ રેલવે સ્ટેશને પહોંચ્યા। તો રિયા છે એ ગાંધીધામ રહે છે। તો સાંજે એ જમીને રિક્ષામાં બેસી અને ગાંધીધામ રેલવે સ્ટેશને આવ્યા। પ્લેટફોર્મ ઉપર થોડીક વાર થઈ ત્યાં ટ્રેન આવી અને ટ્રેન સાંજના 7:50 એ કચ્છ જિલ્લાના મુખ્ય મથક જે ભુજ છે, કચ્છ જિલ્લાનું મુખ્ય શહેર ભુજ છે, ત્યાંથી એ ટ્રેન 7:50 ઉપડી હતી અને ટ્રેનનું નામ હતું કચ્છ એક્સપ્રેસ।
ट्रेन नु नाम शुं हतुं? कच्छ एक्सप्रेस। जेम आपणे बस नी अंदर बोर्ड होय छे ए रीते आ ट्रेन नी अंदर पण बोर्ड होय छे। कच्छ एक्सप्रेस ए ट्रेन नु नाम हतुं। हवे ज्यारे ट्रेन आवी त्यारे अमे डब्बा पासे गया अने अमने मूंझवण हती, मुश्किल हती के एक ज दरवाजाथी बधा मुसाफरो चढ़े छे ने उतरे छे। अंदर सामान मूके चढ़ता थोड़ी धकामकी थई तो एना पप्पाए एवुं कह्युं के अहीं ट्रेन छे 15-20 मिनिट सुधी ऊभी रहेशे एटले शांतिथी चढ़वानो छे, कोई उतावळ करवानी नथी। कारण के ट्रेन छे एनो त्यां होल्ट छे, 15-20 मिनिट सुधी ट्रेन त्यां ऊभी रहेवानी छे एटले उतावळ करवानी ना पाड़ी। बधा अमे ट्रेनमां डब्बामां बेसी गया, सामान शोधी योग्य जग्याए राखी दीधो। समय थता ट्रेनो समय थयो एटले ट्रेन उपड़ी। मोटा भागना मुसाफरो पोतानी बेठक उपर गोठवाई गया हता। मने अने मम्मीने बारी पासे बेठक मळी। नाना बाळकोने बारी पासे बेसवानो शोख होय छे एटले रियाने अने एना मम्मीने बारी पासे बेठक मळी अने पप्पा अने एनो भाई हिमांश एने वच्चेनी बेठक मळी अने एनी साथे बे बाळको पण हता। એ તેમને બે બેઠક ઉપરની અને બે બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી। વિદ્યાર્થી મિત્રો, ટ્રેનમાં નીચે બેસવાનું હોય અને ઉપર પણ બેસવાનું હોય છે। હવે પ્રવાસ મુસાફરી આગળ ચાલી। થોડા સમય પછી ટિકિટ તપાસવા માટે ટિકિટ ચેકર આવ્યા। આ ટિકિટ ચેકર છે એનું કામ શું કે દરેક પેસેન્જર દરેક મુસાફર છે એ ટિકિટ લઈને બેઠા છે કે એમને કોઈ મુસાફરી મફત કરે છે, એટલે ટિકિટ ચેકર આવ્યા બધા મુસાફરોની ટિકિટ ચેક કરવા અને બધા પોતાની યોગ્ય જગ્યાએ નંબર ઉપર જ બેઠા છે કે નહીં એ તપાસે, એટલે ટિકિટ ચેકર આવ્યા। હવે ટ્રેન એકાદ કલાક આગળ ચાલી, ત્યાં સ્ટેશન આવ્યું અને ટ્રેન ઊભી રહી। મેં બારીમાંથી જોયું તો ત્યાં સામખિયાળી જંકશન લખેલું હતું। સામખિયાળી આ રેલવે સ્ટેશનનું નામ છે। હવે આ જંકશન છે। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ શબ્દને સમજીએ કે જંકશન કોને કહેવાય એટલે પપ્પાને પૂછ્યું કે પપ્પા આ સ્ટેશનના બોર્ડ ઉપર જંકશન એમ લખેલું છે તો જંકશનનો અર્થ શું થાય, એટલે એના પપ્પાએ એને સમજાવ્યું કે જંકશન એટલે શું કે જે રેલવે સ્ટેશનથી બે રેલવે માર્ગ છૂટા પડતા હોય એને જંકશન કહેવામાં આવે છે। દાખલા તરીકે આપણું રાજકોટ, ત્યાં જંકશન છે કારણ કે ત્યાંથી બે રેલવે લાઈન જુદી પડે છે। તો જંકશન એટલે જે રેલવે સ્ટેશનથી બે રેલ માર્ગ છૂટા પડતા હોય એ જંકશન કહેવાય છે। ટ્રેન આગળ ચાલી, એક અમદાવાદ તરફનો માર્ગ અને એક બીજો માર્ગ છે એ પાલનપુર તરફ જતો હતો। 2-3 મિનિટ ત્યાં ટ્રેન ઊભી રહી, ટ્રેન ઉપડી, બે માર્ગ છૂટા પડતા હતા અને પપ્પાએ એને મારીમાંથી બતાવ્યું કે જો આપણી ટ્રેન થોડીક આગળ નીકળી, મારી નજર બહાર હતી પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય એવું દેખાતું હતું। એ મિત્રો શું હતું? કચ્છનું નાનું રણ હતું, જે કચ્છનું આપણે કહીએ છીએ કચ્છનું રણ, એમાં સફેદ ચાદર જેવું પાથરું હોય એવું લાગતું હતું। હવે એ શું હતું તો કે મીઠાના થર જામેલા હતા અને અગરિયાઓ છે એ એમાં અગર બનાવી અને મીઠું પકવવાનો ધંધો કરે છે। અગરમાં મીઠું પકવવાનો ધંધો કરે છે એ અગરિયા, એના મીઠાના મોટા મોટા ઢગલા એને જોવા મળ્યા। ટ્રેન થોડીક આગળ ચાલી તો એને પ્રકાશમાં એક પુલ જેવું દેખાયું, તેના ઉપરથી વાહનો પસાર થતા હતા અને એ પુલ પપ્પાએ કહ્યું કે આ પુલ કયો છે તો એનું નામ એને આપ્યું સુરજબારી। આ પુલનું નામ શું છે? સુરજબારી। હવે સુરજબારી છે એ કચ્છનું પ્રવેશ દ્વાર છે કે તમે ત્યાં સુરજબારીનો પુલ પસાર કરો એટલે તમે કચ્છ જિલ્લામાં આવી ગયા
कच्छ नु प्रवेश द्वार छे सूरत बारी नो पुल। ज्यारे एना पप्पा शुं के छे के आ पुल नो तो त्यारे अमदावाद जती बधी ट्रेनो क्यांथी जवुं पड़तुं वाया पालनपुर थईने अमदावाद जवुं पड़तुं जेथी समय नो वधारे समय जोईतो। अने पप्पाए आगळ कह्युं के बे रेलमार्ग जुदा पड़ता होय तेमां एक पालनपुर तरफनो मार्ग आ एने बताव्यो। હવે એમ કરતા પ્રવાસ ટ્રેન આગળ ચાલી રાતના 11 વાગ્યા એટલે પપ્પાએ શું કીધું કે હવે 11 વાગ્યા છે હવે સૂઈ જાઓ, બેઠક ઉપર ચાદર પાથરી અને સૂઈ જાઓ। બીજા ડબ્બામાં જે મુસાફરો હતા એ પણ સુવાની તૈયારી કરતા હતા। તો ટ્રેનમાં ટોયલેટની આ બધી સગવડ હોય છે, બાથરૂમ ટોયલેટ બધી સગવડ ટ્રેનના ડબ્બામાં હોય છે એટલે રિયા છે સુઈ ગઈ। પણ બેનો એવું એને ઊંઘવાનો પ્રયત્ન કર્યો, સુવાનો પ્રયત્ન કર્યો પણ એને ટ્રેનનો અવાજ એટલો આવતો હતો કે એ સુઈ શકી નહીં, એને ઊંઘ આવી નહીં। તેની બાજુમાં જ બીજી એક છોકરી હતી એને પણ આ ટ્રેનના અવાજથી ઊંઘ આવતી ન હતી। બંનેએ થોડી થોડી વાતો કરી અને એ છોકરીનું નામ હતું ફિયોના, એની પાસે થોડીક વાર્તાની ચોપડીઓ હતી એટલે એને કહ્યું કે આ વાર્તાની ચોપડી વાંચો, આપણને ઊંઘ આવતી નથી એટલે વાર્તાની ચોપડી વાંચવાનું કહ્યું। વાંચતા વાંચતા ક્યારે ઊંઘ આવી ગઈ એની ખબર જ ન પડી। વિદ્યાર્થી મિત્રો આપણને પણ આવું થાય છે કે બુક લઈને વાંચતા હોય ક્યારે ઊંઘ આવી જાય એ આપણને ખબર પડતી નથી। અચાનક જ એની ઊંઘ ઉડી અને બારીમાંથી એને જોયું તો લાઈટનો પ્રકાશ એને જોયો, બેઠા થઈને બારીમાંથી જોયું તો એ મોટું શહેર આવ્યું અને એ શહેર છે એ રોશનીથી એવું સુંદર લાગતું હતું કે એ દ્રશ્ય જોવું ગયું અને એમ કીધું કે મારે મારા શહેરમાં એટલે કે ગાંધીધામમાં ક્યારે આવું મેં જોયું નથી। ચારે બાજુ બહુમાળી મકાનો, સુમસામ વાતાવરણ અને ટ્રેન છે એ સડક માર્ગના પુલ નીચેથી પસાર થઈ તો ફાટક હતું। મમ્મીનો મોબાઈલ લઈને મેં રાત્રિના આ સુંદર દ્રશ્યોના રિયાએ ફોટા પણ લીધા, વિડીયો પણ લીધો। હવે આગળ એક થોડુંક ટ્રેન ચાલી ત્યાં એક સ્ટેશન આવ્યું અને પપ્પા પણ એ સ્ટેશન આવ્યું એટલે જાગી ગયા। તેમણે કહ્યું કે હવે અમદાવાદ આવી ગયું, ત્યાં વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓના અવાજથી રેલવે સ્ટેશનનું વાતાવરણ ઘોંઘાટમાં થઈ ગયું। વિદ્યાર્થી મિત્રો રેલવે સ્ટેશનમાં કે બસ સ્ટેન્ડમાં આપણે જઈએ ત્યારે ત્યાં વસ્તુ વેચવાવાળા હોય છે અને મોટા મોટા અવાજથી એ બોલતા હોય છે એટલે આપણું વાતાવરણ છે એ ઘોંઘાટમય થઈ ગયું। ગરમા ગરમ ભજીયા, ગરમ ગરમ ચાય, ઠંડા પાણીની બોટલ, વડાપાવ આ બધું વેચનારાઓનો અવાજ એને સાંભળ્યો। પપ્પાએ કહ્યું કે અહીંયા 20-25 મિનિટ ટ્રેન ઊભી રહેશે। પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતર્યા, એની સાથે એ રિયા પણ એ રેલવે સ્ટેશને નીચે ઉતરી અને પ્લેટફોર્મ ઉપર ગઈ, બધું જોયું એને, ભીડ જોઈ, મુસાફરો જોયા, જુદા જુદા ફેરિયાઓ જોયા કે જે વેચતા હતા વસ્તુઓ એ જોયા અને એને એક લાલ રંગના કપડાં પહેરેલા માણસો જોયા કે જેને આપણે કુલી કહીએ છીએ। એ કુલીનું કામ શું કે મુસાફરોનો વધુ પડતો સામાન હોય તો એ સામાન ઉપાડી અને ડબ્બામાં મૂકે અથવા ડબ્બામાંથી એનો સામાન ઉતારવાનું કામ કરે છે, એના એને પૈસા મળે છે, એ એની આવક છે, કમાણી છે। તો એવા કુલી પણ એને જોયા, આ બધું જોવાની એને ખૂબ મજા આવી। સમય થતાં ત્યાંથી પણ ટ્રેન ઉપડી, અમે ટ્રેનમાં બેઠા બેઠા કેળા ખાધા, ચીકુ ખાધા અને પછી ઊંઘ આવતી તો ન હતી કારણ કે ટ્રેનના અવાજથી, એટલે એની પાસે રિયા પાસે એક સાપ સીડીની રમતનું બોર્ડ હતું અને રમવાનો પાસો હતો। હિમાંશ અને ફિયોનાએ થોડી વાર સાપ સીડીની રમત રમી એટલામાં નડિયાદ સ્ટેશન આવ્યું। હવે નડિયાદ સ્ટેશન આવ્યું ને એટલે જીયાને ફિયોનાને ત્યાં ઉતરી જવાનું હતું અને ફિયોના છે એ નડિયાદ સ્ટેશને ઉતરી ગઈ અને હિમાંશ અને રિયા એ બંને
સુઈ ગયા તો વિદ્યાર્થી મિત્રો આ પાઠ છે તમે પાઠ્યપુસ્તકમાં એક વખત બરાબર વાંચી લેજો એટલે તમને સવાલ જવાબ બધું આવડે જય મામાદેવ હવે